हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं शियाळामां शरीर माटे खूब ज उपयोगी एवा कावानी रेसिपी। तो चलो फटाफट रेसिपी शुरू करिए। तो अहीं मैं कावा बनाववा माटे फुदीनो, तुलसीना पान, तज, काळा मरी, आदू अने लीली हळदर अने લીંબુ लीधा छे। कावा बनाववा माटे बधा लोको अलग अलग वस्तु वापरता होय छे। सौप्रथम आपणे आ बधी ज वस्तुनी पेस्ट बनावવાની छे। तो લીંબુને છોડી અને બીજી બધી વસ્તુને આપણે ખાંડની દસ્તામાં ખાંડીને પેસ્ટ બનાવી લેશું। જો તમારે મિક્સર જારમાં પણ આ પેસ્ટ બનાવી તો બનાવી શકો। અહીં આપણે મિક્સર જારનો ઉપયોગ કર્યા વગર પેસ્ટ બનાવી છે, એટલા માટે મેં અહીં સૌપ્રથમ જે વસ્તુ છે એને ખાંડવામાં વધારે વાર લાગે એ પહેલાં ખાંડી છે અને સૌથી છેલ્લે આપણે તુલસી અને ફુદીનાના પાન છે એડ કરીશું અને સરસ રીતે વાટી લેશું। તો અહીં આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। આ પેસ્ટ છે એને રેફ્રિજરેટરમાં તમે 2 થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। અત્યારે આપણે આમાંથી 1 ચમચી છે એ પેસ્ટનો ઉપયોગ કરીને કાવો બનાવીશું। તો તમે જોઈ શકો છો પેસ્ટનું ટેક્સચર છે એ થોડું દરદરું છે અને અહીં 1 ચમચી પેસ્ટનો ઉપયોગ કરીને આપણે કાવો બનાવીશું અને બાકીની જે પેસ્ટ છે એને સ્ટોર કરીશું। તો અહીં મેં એક પેન લીધું છે જેમાં 1 કપ પાણી ગરમ કરવા માટે રાખી દઈશું અને એની સાથે જ અડધી ચમચી જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલું સંચળ અને ત્યારબાદ જે આપણે પેસ્ટ બનાવી છે એમાંથી 1 ચમચી છે પેસ્ટ આમાં ઉમેરવાની છે અને એને મિક્સ કરી લેશું। હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને એક બોઇલ આવે ત્યાં સુધી ઉકાળવાનું છે અને અહીં લીંબુ છે એ સૌથી છેલ્લે એડ કરું। તો તમે જોઈ શકો છો એક બોઇલ આવી ગયો છે। તો આપણો આ કાવો તૈયાર થઈ ગયો છે। ગેસ બંધ કરી દઈશું અને સૌથી છેલ્લે લીંબુ છે એને એડ કરી દેવાનું। તો લગભગ 1 ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરી દીધો છે। લીંબુનો રસ હંમેશા ગેસ બંધ કર્યા બાદ સૌથી છેલ્લે જ ઉમેરવો અને મિક્સ કરી લેશું। તો આપણો આ કાવો તૈયાર થઈ ગયો છે। એને આપણે આવી રીતે એક વખત ગળણીની મદદથી ગાળી અને ઉપરથી ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લઈએ અને ગરમા ગરમ સર્વ કરીશું। તો શિયાળામાં શરીર માટે ખૂબ જ ઉપયોગી એવો આ કાવો તૈયાર છે। અહીં તમે જે આ પેસ્ટ જુઓ છો એને પણ તમે ફ્રીજમાં મેં પહેલાં કીધું એમ સ્ટોર પણ કરી શકો છો। તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।